નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય રસાયણ વિજ્ઞાન પ્રકરણ નંબર 4 આજના વિડિયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। આજનો આપણો ટોપિક છે ઇલેક્ટ્રોનીય રચના અને આણ્વીય વર્તણૂક। ઇલેક્ટ્રોનીય રચના અને આણ્વીય વર્તણૂક। હવે ઇલેક્ટ્રોન રચના આપણે અણુની અંદર ગોઠવવાની છે। જુદી જુદી આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન વહેંચે એટલે કે અણુની ઇલેક્ટ્રોન રચના કહેવાય। ધારો કે A પરમાણુ છે, પરમાણુ A તો એની કક્ષક છે ને કહેવાય પરમાણ્વીય કક્ષક। આ પરમાણ્વીય કક્ષક ને sp_df દ્વારા કક્ષક એટલે શું? ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના એની psi દ્વારા દર્શાવી। psi a એટલે કે એની ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના। ધારો કે આમાં એક ઇલેક્ટ્રોન છે, બરોબર? આ બીજો પરમાણુ છે, પરમાણુ B, આ એની પરમાણ્વીય કક્ષક। એના ઇલેક્ટ્રોન મળવાની સંભાવના છે એને psi એટલે ઇલેક્ટ્રોન મળવાની સંભાવના। તરંગ વિધેય છે। આ પરમાણુ ગોળાકાર હોય તો ગોળાકાર તરંગ, કારણ કે તરંગ સ્વરૂપે ઇલેક્ટ્રોન હોય, તો ઇલેક્ટ્રોન મળવાની સંભાવના 90 અથવા 95% કરતા વધારે હોય ને કક્ષક કહેવાય psi b। ઉપર તરફ ઊર્જા વધતી જાય છે। ઊર્જા આ બંનેની ઊર્જા સમાન છે। જો સમાંતર દેખાય ઊર્જા 0 છે, ઉપર જાય ઊર્જા વધતી જાય છે। બંને સીધી લાઈનમાં લઈ તો A પરમાણુ અને B પરમાણુની ઊર્જા સમાન છે। હવે આપણે આગળથી જોયું તે પ્રમાણે બે પરમાણ્વીય કક્ષક સંયોજાય તો બે આણ્વીય કક્ષકની રચના થાય। કારણ કે અણુ બનાવવો છે તો પરમાણ્વીય કક્ષકને સંયોજાવવું જરૂરી છે। તો અહીં આણ્વીય કક્ષકની રચના થાય। આણ્વીય કક્ષક અહીંયા શું કહેવાય? અણુ AB અણુ શું બને? AB અણુ। A પરમાણુ B પરમાણુ ભેગા થાય AB અણુ બને। જે રીતે પરમાણુની પરમાણ્વીય કક્ષક હોય તે અણુની પણ આણ્વીય કક્ષક હોય। અને આણ્વીય કક્ષક કોને કહેવાય? સિગ્મા બંધ અને પાઈ બંધ આણ્વીય કક્ષક છે। સિગ્મા અને પાઈ બંધ આણ્વીય કક્ષક છે। જો પરમાણ્વીય કક્ષક 2 હોય તો આણ્વીય કક્ષક 2 હોય। એમાં પરમાણ્વીય કક્ષક કરતા ઓછી ઊર્જાવાળી કક્ષકને બંધકારક આણ્વીય કક્ષક, અહીંયા એક ઉપર એક લખ્યું। અહીં સીધી લાઈન લખું તો બંનેની ઊર્જા સરખી છે। અહીં એક ઇલેક્ટ્રોન છે ધારો કે આના કરતા બંને પરમાણ્વીય કક્ષક કરતા ઓછી ઊર્જાવાળી કક્ષકને કહેવાય બંધકારક આણ્વીય કક્ષક BMO। એ સિગ્મા બંધની રચના કરશે। ક્યાં બંધની રચના કરશે? સિગ્મા MO કહેવાય। શું કહેવાય? સિગ્મા MO એટલે સિગ્મા મોલેક્યુલર ઓર્બિટલ એટલે આણ્વીય કક્ષક। અને બંને પરમાણ્વીય કક્ષક કરતા વધારે ઊર્જાવાળી કક્ષક હોય, વધારે ઊર્જાવાળી, એને શું કહેવાય? ABMO। શું કહેવાય? ABMO એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ। એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ એને કહેવાય સિગ્મા સ્ટાર MO। શું કહેવાય? સિગ્મા સ્ટાર MO। બંને પરમાણ્વીય કક્ષક કરતા ઓછી ઊર્જાવાળીને BMO ઊર્જા ઓછી, એ આપણે આગળ જોઈ લીધું। આની ઊર્જા કેટલી છે? વધારે। તો આવું બાઉફના નિયમ પ્રમાણે જેવી રીતે પરમાણ્વીય કક્ષકમાં ગોઠવણ થઈ, આ સિગ્મા અને સિગ્મા સ્ટાર એના આણ્વીય કક્ષક કહેવાય। એમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી જુદી જુદી આણ્વીય કક્ષક એટલે કે સિગ્મા અને સિગ્મા સ્ટાર માં અહીં લખું સિગ્મા MO। આ સિગ્મા અને સિગ્મા સ્ટાર MO, પાઈ અને પાઈ સ્ટાર MO એને આણ્વીય કક્ષક કહેવાય। આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોનની વહેંચણી એને આણ્વીય ઇલેક્ટ્રોન રચના કહેવાય। અને તેના પરથી કઈ માહિતી મળે? અણુની ઇલેક્ટ્રોનીય રચના પરથી મળતી અગત્યની માહિતી, એક તો અણુની સ્થાયીતા સમજાવી શકાય। આણ્વીય ઇલેક્ટ્રોન રચના પરથી અણુની સ્થાયીતા સમજાવી શકાય। જો બંધકારક કક્ષક BMO એટલે બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ, આને કહેવાય બંધકારક આણ્વીય કક્ષક। અને શું કહેવાય? બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક। બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક। જો બંધકારક આણ્વીય કક્ષક બોન્ડિંગ ના નંબર એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા, બંધકારકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા એવું કે જે બંધ પ્રતિકારક કરતા વધારે હોય। ધારો કે અહીં ઇલેક્ટ્રોન નથી અને અહીં ઇલેક્ટ્રોન છે તો અણુની સ્થિરતા વધારે હોય। અહીંયા શું કહેવાય? બંધ પ્રતિકારક એન્ટી બોન્ડિંગ। તો જો NB એ મતલબ નંબર છે, નંબર એટલે સંખ્યા, એ B છે ના માટે છે બોન્ડિંગ।
બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ બંધકારક આણ્વીય કક્ષકમાં રહેલા n અને નંબર, બંધકારક આણ્વીય કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક એટલે એન્ટી બોન્ડિંગ કરતા વધારે હોય. આના કરતા જો આમાં ઇલેક્ટ્રોન વધારે હોય તો અણુની સ્થિરતા વધારે હોય, અણુ વધારે સ્થાયી હોય. કારણ કે જો બંધકારક કક્ષકો વધારે ભરાયેલી હોય, આની સરખામણીમાં જો અહીંયા ઇલેક્ટ્રોન વધારે હોય તો શું થાય, બંધન અસર વધારે પ્રબળ બને અને નીચી ઉર્જાવાળીમાં જો ઇલેક્ટ્રોન દાખલ થાય તો અણુ સ્થિરતા પ્રાપ્ત કરે. એવું કે છે બંધકારક કક્ષકો વધારે ભરાયેલી હોય, બંધકારક કક્ષકોની સંખ્યા જો વધારે હોય તો બંધન અસર વધારે પ્રબળ બને. હજી ઉપર દોરવાની છે, અત્યારે ખાલી માત્ર બે જ દોરેલી છે. જેમ બંધન અસર વધારે પ્રબળ બને, બંધન અસર ક્યારે પ્રબળ બને, ઇલેક્ટ્રોન ક્યાં આવે તો નીચી ઉર્જાવાળી આણ્વીય કક્ષકની અંદર આવે તો, એટલે કે બંધકારક આણ્વીય કક્ષકની અંદર ઇલેક્ટ્રોન આવે તેની સ્થિરતા વધે અને અણુ સ્થાયી રચનામાં પરિણમે. એનાથી ઉલટું જો બંધકારક કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, બોન્ડિંગ બંધકારક કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા બંધ પ્રતિકારક કરતા ઓછી હોય, આમાં ઓછા ઇલેક્ટ્રોન હોય તો અણુ અસ્થાયી બને. જો બંધકારક કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા બંધ પ્રતિકારક કક્ષક કરતા ઓછી હોય, આના કરતા જો અહીંયા ઇલેક્ટ્રોન ઓછા હોય એટલે કે ઇલેક્ટ્રોન અહીંયા આવવાના બદલે અહીંયા જાય, અણુ સ્થિરતા ક્યારે પ્રાપ્ત કરે, નીચામાં નીચી ઊર્જા પ્રાપ્ત કરે ને તો સ્થિરતા પ્રાપ્ત કરે. તો ઇલેક્ટ્રોન જો અહીંયા આવવાના બદલે અહીંયા જશે ને તો બંને પરમાણ્વીય કક્ષક કરતા આણ્વીય કક્ષકની ઊર્જા વધારે છે અને ઊર્જા વધારે હોય ને કોઈ દિવસ અણુ બનશે નહીં, એટલે અસ્થાયી અણુની રચના થાય. જો બંધકારક કક્ષકો Nb કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા બંધ પ્રતિકારક કક્ષક કરતા ઓછી હોય, કે આના ઇલેક્ટ્રોન કરતા આના ઇલેક્ટ્રોન જો ઓછા હોય તો ઇલેક્ટ્રોન અહીંયા ગયા બંધ પ્રતિકારક, તો બંને પરમાણ્વીય કક્ષક કરતા આની ઊર્જા વધારે છે. જો આણ્વીય કક્ષકની ઊર્જા વધે ને ત્યારે કોઈ દિવસ અણુ શક્ય બને નહીં અથવા અસ્થાયી બને. તો એવું કે છે અસ્થાયી રહે છે. બંધ પ્રતિકારક કક્ષકો વધારે ભરાયેલી હોય, આને આવવાને બદલે અહીંયા જાય તો એ વધારે ભરાશે, તો પ્રતિબંધન અસર વધારે પ્રબળ બને, એટલે કે અણુ અસ્થાયીતા પ્રાપ્ત કરશે, એટલે બંધ બનશે નહીં, એટલે અણુ શક્ય હશે નહીં. એક આ માહિતી. આગળ આ આણ્વીય ઇલેક્ટ્રોન રચના ઉપરથી એક તો સ્થિરતા જાણી શકાય, આના કરતા આમાં ઇલેક્ટ્રોન વધારે હોય તો અણુની સ્થિરતા વધારે હોય. બીજું બંધ ક્રમાંક એટલે કે બોન્ડ ઓર્ડર. બંધ ક્રમાંક કોને કહેવાય, બે પરમાણુ વચ્ચેના બંધની સંખ્યાને બંધ ક્રમાંક કહેવાય. તો બંધ ક્રમાંક જાણી શકાય. બંધકારક અને બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં હાજર ઇલેક્ટ્રોનની સંખ્યાના તફાવત, બંધકારક અને બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં રહેલા હાજર ઇલેક્ટ્રોનની સંખ્યાના તફાવતના અડધા મૂલ્યને શું કહેવાય, બંધ ક્રમાંક. એટલે કે બંધ ક્રમાંક બરાબર બંધ ક્રમાંક, બોન્ડ ઓર્ડર બરાબર 1/2 Nb - Na, જ્યાં Nb શું બતાવે છે, બંધકારક આણ્વીય કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, બંધકારક આણ્વીય કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, જ્યાં n એ શું બતાવે, n એટલે નંબર છે અને a એટલે એન્ટી બોન્ડિંગ બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. હવે આના ઉપરથી એનું મહત્વ શું છે, એનું મહત્વ, બંધ ક્રમાંકનું મહત્વ. જો આવું હોય ને કે Nb અને Na સરખા મળે, જો Nb અને Na સરખા હોય, Nb અને Na જો સરખા હોય, આમાં 2 ઇલેક્ટ્રોન આમાં 2, તો 2 - 2 એટલે 0. Nb - Na આવું હોય તો બંધ ક્રમાંક બરાબર 0 થાય. તેથી અણુ અસ્થાયી હોય. અણુ કેવો હોય, અસ્થાયી. આગળ બીજી શક્યતા છે કે આ વધારે હોય. જો Nb વધારે હોય કોના કરતા, Na કરતા, તો બંધ ક્રમાંક એટલે કે આના કરતા આના ઇલેક્ટ્રોન વધારે હોય. જો આ વધારે હોય ને તો ધન મળશે, આ વધારે હોય આ ઓછા હોય તો આ ધન મૂલ્ય મળશે, તો બંધ ક્રમાંક ધન મળે. જો બંધ ક્રમાંક ધન મળે તો અણુ સ્થાયી છે એવું કહી શકાય.
અણુ કેવો છે સ્થાયી છે અથવા Nb માઈનસ Na હોય કે આના કરતા આના ઇલેક્ટ્રોન વધારે હોય તો બંધ ક્રમાંક ઋણ મળે અને જો બંધ ક્રમાંક ઋણ મળે તો પણ અણુ કેવો છે અસ્થાયી અણુ કેવો છે અસ્થાયી આગળનો મુદ્દો છે બંધનો સ્વભાવ એમાં બંધ ક્રમાંકના પૂર્ણાંક મૂલ્ય 1 2 અને 3 એ બે પરમાણુ વચ્ચે અણુમાં બે પરમાણુ વચ્ચે એકલ બંધ જો બંધ ક્રમાંકનું મૂલ્ય 1 હોય તો એવું કહી શકાય બે પરમાણુ વચ્ચે એકલ બંધ છે એકલ બંધ અનુક્રમે એકલ દ્વિ અને ત્રિબંધ નું સૂચન કરે છે બંધનો સ્વભાવ જો બંધ ક્રમાંકનું એક મૂલ્ય હોય તો ધારો કે આપણે ગણતરી પ્રમાણે Nb - Na કરો 1/2 કરો તો બંધ ક્રમાંકનું મૂલ્ય 1 આવે તો અણુમાં બે પરમાણુ વચ્ચે એકલ બંધ છે બંધ ક્રમાંકનું મૂલ્ય 2 આવે બંધ ક્રમાંક 1 તો બે પરમાણુ વચ્ચે એક બંધ હોય બંધ ક્રમાંક બરાબર 2 તો બે પરમાણુ વચ્ચે બે બંધ હોય અને બંધ ક્રમાંક 3 હોય તો બે પરમાણુ વચ્ચે ટ્રિપલ બંધ હોય આ A અને બે ટ્રિપલ બંધ તો બે પરમાણુ વચ્ચે આ ટ્રિપલ બંધ આ રીતે હોય છે આગળ ચોથું બંધ આની ઇલેક્ટ્રોનના આધારે બંધ લંબાઈ તો બંધ લંબાઈ બરાબર બંધ ક્રમાંક ચલે છે 1/2 બંધ લંબાઈ બંધ ક્રમાંક ચલે છે 1/2 બંધ લંબાઈ બંધ ક્રમાંક વધે તો બંધ લંબાઈ ઘટે બંધ ક્રમાંક વધે તો બંધ લંબાઈ ઘટે અને બંધ વિયોજન એન્થાલ્પી શું થાય વધે અને અણુની સ્થિરતા વધે ધારો કે બંધ ક્રમાંક 1 હોય બંધ ક્રમાંક 1 તો આવું કહી શકાય બે પરમાણુ વચ્ચે એકલ બંધ છે બે પરમાણુ વચ્ચે એક બંધ તો બંધ ક્રમાંક 1 બંધ ક્રમાંક ધારો કે 2 છે તો શું કહી શકાય કે બે પરમાણુ વચ્ચે ડબલ બંધ છે શું છે ડબલ બંધ ધારો કે બંધ ક્રમાંક 3 હોય બંધ ક્રમાંક 3 છે તો બે પરમાણુ વચ્ચે ટ્રિપલ બંધ છે તો અહીંયા એક બંધ છે અહીંયા બે બંધ છે ને અહીંયા 3 બંધ છે જો બંધ ક્રમાંક વધે ને તો બંધ લંબાઈ ઘટતી જાય ઉપરથી નીચે તરફ આવો બંધ ક્રમાંક શું થાય છે વધે છે તો બંધ લંબાઈ શું થાય ઘટે બંધ લંબાઈ ઘટે અને સ્થિરતા વધે શું કામ આના કરતાની સ્થિરતા વધે અહીં એક બંધ તોડવો છે અહીં 3 બંધ તોડવો છે તો એક કરતા 3 બંધને તોડવા માટે વધારે ઊર્જા આપવી પડે એટલે બંધ વિયોજન એન્થાલ્પી વધારે છે આના કરતા અહીં વધારે ઊર્જા આપવી પડે બેયને છૂટા પાડવા માટે આના કરતા અહીં વધારે ઊર્જા આપવી પડે બેયને છૂટા પાડવા માટે કારણ કે બંધ ક્રમાંક વધતો જાય છે તો બંધ લંબાઈ ઘટતી જાય બંધ ક્રમાંક અને બંધ લંબાઈ વ્યસ્ત બંધ જેમ જેમ બંધ ક્રમાંક વધતો જાય એટલે કે બે પરમાણુ વચ્ચે બંધની સંખ્યા વધતી જાય તો શું થશે બંધ વિયોજન એન્થાલ્પી આને બંધને તોડવા માટે જેટલી ઊર્જા આપવી પડે એના કરતા વધારે આપવી પડે એના કરતા વધારે આપવી પડે તો આના કરતા આની સ્થિરતા વધારે આના કરતા આની સ્થિરતા વધારે થાય આગળનો ગુણધર્મ છે ઇલેક્ટ્રોન રચના આધારિત ચુંબકીય સ્વભાવ અથવા ચુંબકીય પ્રકૃતિ અથવા ચુંબકીય ગુણ બે પ્રકારના છે પ્રતિચુંબકીય અને અનુચુંબકીય
જો અણુની અંદર આણ્વીય કક્ષકની અંદર બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય, આણ્વીય કક્ષકની અંદર બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય તો પ્રતિચુંબકીય. આવા પદાર્થને જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે ને ત્યારે તે અપાકર્ષિત થાય છે. અનુચુંબકીય કોને કહેવાય? જો આણ્વીય કક્ષકની અંદર એક અથવા વધારે આણ્વીય કક્ષકમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય, યાદ રાખજો, જો અયુગ્મિત ઇલેક્ટ્રોન તો અનુચુંબકીય, અને બધા જ અયુગ્મિત ઇલેક્ટ્રોન ના હોય અથવા તો બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય તો એને શું કહેવાય? પ્રતિચુંબકીય. આવા પદાર્થને તમે ચુંબકીય ક્ષેત્રમાં મૂકો તો અપાકર્ષણ થાય. દાખલા તરીકે અહીંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવે, અહીંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવે. હાલો, અહીં એક ઇલેક્ટ્રોન છે? નથી. અહીંયા છે? હા. આખી કક્ષકમાં બે આવી ગયા. હા, તો યુગ્મિત થયો, અને યુગ્મિત થયો તો આ AB અણુ છે ને, આ AB અણુ છે એમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત છે, તો બધી જ કક્ષકોમાં બધા જ ઇલેક્ટ્રોન આમાં નથી, એટલે કોઈ પ્રશ્ન નથી, આમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત છે, એટલે કે જોડીમાં છે. તો AB અણુ પ્રતિચુંબકીય કહેવાય, અને આ AB અણુને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો એનાથી અપાકર્ષણ થાય, દૂર ભાગે. હવે આવું થાય તો ધારો કે અહીંયા બે ઇલેક્ટ્રોન છે, તો અહીંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે નીચે ઊર્જાવાળી કક્ષકમાં, અહીંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે, હજી એક છે તો અહીંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવ્યો. તો હવે આમાં બે ઇલેક્ટ્રોન છે ને આમાં એક છે, તો અયુગ્મિત ઇલેક્ટ્રોન છે. જો કોઈ પણમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તો એને અનુચુંબકીય કહેવાય. જો અણુમાં રહેલી એક અથવા વધારે આણ્વીય કક્ષક, અહીંયા એક આણ્વીય કક્ષકમાં એક ઇલેક્ટ્રોન એકાંકી ભરાયેલી હોય, એટલે કે એક અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તો તેને અનુચુંબક કહેવાય. અને આને હું જો ચુંબકીય ક્ષેત્રમાં મૂકું તો આકર્ષિત થાય. આને હું ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો શું થાય? આકર્ષિત થાય. એટલે કે જો એટલું યાદ રાખો, બધા ઇલેક્ટ્રોન યુગ્મિત તો પ્રતિચુંબકીય, અને ચુંબકીય ક્ષેત્રની અંદર શું થાય? અપાકર્ષણ થાય. જો અયુગ્મિત ઇલેક્ટ્રોન તો અનુચુંબકીય, અને ચુંબકીય ક્ષેત્રમાં શું થાય? આકર્ષિત થાય. દાખલા તરીકે O2 એ આપણે ગણશું. આગળનો ટોપિક છે કેટલાક સમકેન્દ્રીય દ્વિપરમાણ્વીય અણુઓમાં બંધન. સમકેન્દ્રીય એટલે H2, O2, N2, F2 એને સમકેન્દ્રીય એટલે દ્વિપરમાણ્વીય અણુઓ, એટલે કે અણુની અંદર બે પરમાણુ હોય, બે પરમાણુ સરખા હોય તેને સમકેન્દ્રીય દ્વિપરમાણુઓ છે. એની અંદર બંધન સમજાવવાનું છે. એમાં સૌપ્રથમ હાઇડ્રોજન અણુ માટે આણ્વીય કક્ષક ચિતાર અથવા ઉર્જા સ્તર આરેખ, આણ્વીય ઇલેક્ટ્રોન રચના અને ચુંબકીય ગુણધર્મો જણાવો. તો સૌપ્રથમ આપણે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક, હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક ખબર હોવી જોઈએ કે હાઇડ્રોજનની પરમાણ્વીય ઇલેક્ટ્રોન રચના, હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના શું થશે? 1s1. હાઇડ્રોજન ઇલેક્ટ્રોન રચના શું થશે? 1s1. પણ આપણે H2 હાઇડ્રોજન અણુ બનાવવો છે, H2 તો બે પરમાણ્વીય કક્ષક જોડાવાથી બને. હાઇડ્રોજન એની 1s કક્ષક, હાઇડ્રોજનની પરમાણ્વીય કક્ષક, એ જો લખું હાઇડ્રોજનની પરમાણ્વીય કક્ષક અથવા ઉપર લખો તો વાંધો નહીં. બે હાઇડ્રોજનની પરમાણ્વીય કક્ષક, બંનેની ઊર્જા સમાન હોય, 1s. ઉપર તરફ ઊર્જા વધે છે. આમાં એક ઇલેક્ટ્રોન હોય, આમાં પણ એક ઇલેક્ટ્રોન હોય. બે પરમાણ્વીય કક્ષક સંયોજાય તો બે આણ્વીય કક્ષકની રચના થાય. એને કહેવાય H2 ની આણ્વીય કક્ષક. શું કહેવાય? H2 ની આણ્વીય કક્ષક. અથવા અહીં લખો પરમાણ્વીય કક્ષક, પરમાણ્વીય કક્ષક, આણ્વીય કક્ષક. હાઇડ્રોજન પરમાણુ, હાઇડ્રોજન પરમાણુ અને H2 અણુ, એટલે બે પરમાણ્વીય કક્ષક હતી તો બે આણ્વીય કક્ષકની રચના થઈ. S કક્ષક હંમેશા સિગ્મા બંધની રચના કરે. આ સિગ્મા હોય અને બંને કરતા ઊંચી ઊર્જા તેને કહેવાય સિગ્મા સ્ટાર. અને સિગ્મા કીધું તો આને શું કહેવાય? સિગ્મા સ્ટાર. પણ આ 1s ની છે તો સિગ્મા 1s કહેવાય, અને આને શું કહેવાય? સિગ્મા સ્ટાર 1s. આને આણ્વીય કક્ષક કહેવાય. હવે આવું પૌલીના હુંડના નિયમ અનુસાર આના કરતા આની ઊર્જા વધારે છે તો પહેલા ઇલેક્ટ્રોન કેમ આવશે? ઓછી ઊર્જા ધરાવતી કક્ષકમાં આવશે.
ફરીથી કહું, આ બંનેની ઊર્જા સરખી છે. ધારો કે આની 20 કિલો જૂલ પર મોલ હોય, આની 20 કિલો જૂલ પર મોલ હોય, તો આ બે કક્ષકથી 20 કિલો જૂલ પર મોલ થવી જોઈએ. ધારો કે આની 30 કિલો જૂલ પર મોલ છે અને આની 10 કિલો જૂલ પર મોલ છે. તો અહીંયા હું આણ્વીય કક્ષક ચિતાર લખું તો આની 10 કિલો જૂલ, પછી 20 અને 30. તો ઉપર જતા ઊર્જા શું થતી જાય છે? વધતી જાય છે. પણ આના કરતા આની ઓછી છે ને આ બંને કરતા વધારે છે. જ્યારે વધારે ઊર્જામાં ઇલેક્ટ્રોન જશે ત્યારે બંધનો પ્રતિકાર કરે, કારણ કે અણુની સ્થાયી રચના તો જ થાય એ ઓછામાં ઓછી ઊર્જા પ્રાપ્ત કરે. તો ઇલેક્ટ્રોન અહીં નહીં જાય, પેલા અહીંયા આવશે. આઉટ-બાઉટના નિયમ અનુસાર પેલા ઇલેક્ટ્રોન ઓછી ઊર્જા ધરાવતી કક્ષકની અંદર ગોઠવાય. તો આમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે, આમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે. બંને ઇલેક્ટ્રોનના પરિભ્રમણ એકબીજાથી વિરુદ્ધ થશે પાઉલીના નિયમ અનુસાર. આ ગોઠવણી અને આણ્વીય કક્ષક ચિતાર થઈ ગયો હાઇડ્રોજન માટે. તો H2 ની આણ્વીય ઇલેક્ટ્રોન રચના, આણ્વીય ઇલેક્ટ્રોન રચના, H2 ની આણ્વીય ઇલેક્ટ્રોન રચના સિગ્મા 1s એની અંદર કેટલા ઇલેક્ટ્રોન થયા? 2. આગળ બંધ ક્રમાંક જોતો છે. બંધ ક્રમાંક બરાબર 1/2 Nb Na. 1/2 Nb એટલે બોન્ડની આ બંધકારક છે નીચેની. 2 ઇલેક્ટ્રોન છે, ઉપર નથી. તો 2/2 બરાબર 1. બંધ ક્રમાંકનું એક મૂલ્ય, બંધ ક્રમાંકનું એક મૂલ્ય 2. એ જ પરમાણુ વચ્ચે સિંગલ બોન્ડ. અણુ સ્થાયી છે. બંધ ક્રમાંકનું એક મૂલ્ય શું બતાવે? અણુ સ્થાયી છે અને બે પરમાણુ વચ્ચે કેવો બંધ છે? સિંગલ બંધ. ચુંબકીય ગુણધર્મ બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત છે અને યુગ્મિત હોય તો પ્રતિચુંબકીય. બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય તો શું થાય? પ્રતિચુંબકીય. તો આ આણ્વીય ઇલેક્ટ્રોન રચના, આ બંધ ક્રમાંક 1 અને બંધ ક્રમાંકનું એક મૂલ્ય અણુની અંદર બે પરમાણુ વચ્ચે સિંગલ બંધ સૂચવે છે અને બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત છે અને શું કહેવાય? પ્રતિચુંબકીય. હવે ધારો કે તમને આવું કહે કે H2+ નો ચિતાર દોરો, તો H2 માટે બંધ ક્રમાંકનું મૂલ્ય કેટલું મળ્યું? એક્સ્ટ્રા MCQ માટે જોજો, MCQ માટે H2 માટે બંધ ક્રમાંક, H2 માટે બંધ ક્રમાંક H2 માટે બંધ ક્રમાંકનું મૂલ્ય 1 મળ્યું. પણ આવું હોય તો H2+ એટલે હાઇડ્રોજનની પરમાણુ કક્ષક. અહીંયા શું આવશે? H+, પ્લસ એટલે એની પાસે ઇલેક્ટ્રોન નથી. H+ એટલે એની પાસે ઇલેક્ટ્રોન નથી, તો અહીં 1 જ આવશે. તો અહીં શું આવશે? 1/2 દાનો બંધ ક્રમાંક 0.5 થાય. કેટલો થાય? 0.5. આગળ હતું એમ કરી નાખો પાછું. ધારો કે આવું હોય તો H2 તો એનો અર્થ એવો કે હાઇડ્રોજન 1 ઇલેક્ટ્રોન અને માઈનસ એટલે એક હાઇડ્રોજન પાસે 2 ઇલેક્ટ્રોન આવશે. એક હાઇડ્રોજન પાસે કેટલા ઇલેક્ટ્રોન હશે? 2. તો એક અહીંયા આવશે, એક અહીંયા આવશે, પાછો એક અહીંયા નથી, તો અહીંથી એક અહીંયા ઉપર આવશે. તો બંધ ક્રમાંક અહીંયા કેટલા આવશે? 2. એન્ટી બોન્ડિંગમાં 2 - 1 એટલે 1/2 એટલે પાછો 0.5. આનો બંધ ક્રમાંક કેટલો થાય? 0.5. અને H2 એનો બંધ ક્રમાંક પાછો કેટલો થઈ જશે? 0. એનો બંધ ક્રમાંક કેટલો થાય? 0. કારણ કે H2- એટલે અહીં H- આ રીતે લેવું પડે. H- અહીં H- એટલે 1 ઇલેક્ટ્રોન વધારે છે, તો અહીંયા આવશે. અહીંથી એક અહીંયા, અહીંથી એક અહીંયા, પછી છે તો એક અહીંયા આવશે, એક અહીંયા આવશે. તો 2 - 2 2 - 2 એટલે 0 થઈ જશે. 2 - 2 એટલે 0 અને 0/2 એટલે બંધ ક્રમાંકનું મૂલ્ય 0. અણુ શક્ય નથી. MCQ માટે આ રીતે તમે ગણી શકો. આપણે તો હાઇડ્રોજન માટે રાખવાનું છે એટલે હતું એમનો કરી નાખવું. આગળ હિલિયમ અણુ માટે આણ્વીય ચિતાર, આણ્વીય ઇલેક્ટ્રોન રચના અને બંધ ક્રમાંકનું મૂલ્ય ગણવાનું છે. સૌપ્રથમ He હિલિયમનો પરમાણુ ક્રમાંક. હિલિયમનો પરમાણુ ક્રમાંક થશે 2. હિલિયમની ઇલેક્ટ્રોન રચના 1s2 2 ઇલેક્ટ્રોન છે. હવે He2 ની આણ્વીય ઇલેક્ટ્રોન રચના, આણ્વીય ઇલેક્ટ્રોન રચના
અહીં ચિતાર દોરું, ઉપર તરફ ઉર્જા વધે છે, પરમાણ્વીય કક્ષક, આણ્વીય કક્ષક, પરમાણ્વીય કક્ષક, અહીંયા શું આવશે? એથી પરમાણુ, એથી પરમાણુ, અહીંયા શું આવશે? He2 અણુ. હાઇડ્રોજન પરમાણુની કઈ કક્ષક હોય? 1s. એની અંદર કેટલા ઇલેક્ટ્રોન હોય? 2. સોરી, હિલિયમ પરમાણુની કઈ કક્ષક હોય? 1s. એના કેટલા ઇલેક્ટ્રોન હોય? 2. બંને ઇલેક્ટ્રોનના પરિભ્રમણ એકબીજાથી વિરોધ. બે પરમાણુ કક્ષક છે તો આણ્વીય કક્ષક પણ બે જ ઉત્પન્ન થાય. એમાં એક ઉપર અને એક નીચે. એમાં ઉપર વાળાની ઉર્જા વધારે છે, નીચે વાળાની ઉર્જા ઓછી છે. ઓછી ઉર્જાવાળી કક્ષક છે એને બંધકારક આણ્વીય કક્ષક. આ 1s છે તો આ સિગ્મા 1s કહેવાય. શું કહેવાય? આણ્વીય કક્ષકને સિગ્મા અને 1s ની છે સિગ્મા 1s. અને આને શું કહેવાય? સિગ્મા સ્ટાર 1s. શું કહેવાય? સિગ્મા સ્ટાર 1s. આમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે નીચી ઉર્જામાં, આમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે. બંને ઇલેક્ટ્રોનના પરિભ્રમણ એકબીજાથી વિરુદ્ધ. એટલે કે આણ્વીય કક્ષકની અંદર પણ હુડ, આઉબાઉક અને પૌલીના નિયમનું પાલન થાય. હજી આમાં છે, ત્યાંથી એક અહીંયા આવશે, આમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે, હવે નથી. તો આની આણ્વીય ઇલેક્ટ્રોન રચના લખવી છે. સિગ્મા 1s ની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે? સિગ્મા 1s એની અંદર 2 ઇલેક્ટ્રોન છે. પછી સિગ્મા સ્ટાર 1s ની અંદર પણ 2 છે. સિગ્મા સ્ટાર 1s એની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે? 2. એની આણ્વીય ઇલેક્ટ્રોન રચના છે. હવે બંધ ક્રમાંક, બંધ ક્રમાંક, બંધ ક્રમાંક એટલે કે બોન્ડ ઓર્ડર 1/2 Nb - Na 1/2 બોન્ડિંગ, બંધ કારક આણ્વીય કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા 2. બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા 2. 2 - 2 0 ના છેદમાં 2 બરાબર 0. બંધ ક્રમાંકનું 0 મૂલ્ય અસ્થાયી છે. બંધ ક્રમાંકનું શૂન્ય મૂલ્ય, બંધ ક્રમાંકનું શૂન્ય મૂલ્ય શું બતાવે છે? He2 અણુ શક્ય નથી. બંધ ક્રમાંક એટલે તો શું થાય? બે પરમાણુ વચ્ચે બંધની સંખ્યા. તો બંધ ક્રમાંકનું મૂલ્ય 1 તો બે પરમાણુ વચ્ચે બંધની સંખ્યા 1. બંધ ક્રમાંક 2 તો બે પરમાણુ વચ્ચે બંધની સંખ્યા 2. બંધ ક્રમાંકનું મૂલ્ય 3 તો બે પરમાણુ વચ્ચે બંધની સંખ્યા 3. બંધ ક્રમાંકનું મૂલ્ય 0 તો બે પરમાણુ વચ્ચે 0 બંધ, એટલે કે બંધ જ નથી. તો આના આણ્વીય કક્ષકના ચિતારને આધારે એવું કહી શકાય કે He2 અણુ કોઈ દિવસ બને નહીં, કારણ કે એના માટે બંધ ક્રમાંકનું મૂલ્ય કેટલું હોય છે? 0. તો He2 અણુ શક્ય નથી. તો એનો ચુંબકીય ગુણધર્મ તમારે લખવાનો નથી. એક ચુંબકીય ગુણધર્મ લખવાનો થતો નથી. સ્થાયી છે કે અસ્થાયી? શક્ય જ નથી, તો સ્થાયી અસ્થાયીની વાત રહેતી નથી. અસ્તુ. Okay, welcome everyone. This is Professor Davis again, back to talk to you this time about molecular orbitals. I'd like to begin this discussion by considering two individual hydrogen atoms, which are depicted here as white spheres. Now, we already know from our discussions on atomic structure that each of these hydrogen atoms should have a 1s subshell containing a single electron. Now, the 1s subshell is really a probability density function of where we might find an electron located in space at any point in time. They don't really move in circular orbits the way I've shown them here, but this is the easiest way to convey that the electrons are in motion within that volume of space. Now, when these two hydrogen atoms get together and form a chemical bond, something happens to those 1s subshells. They merge and form what's known as a molecular orbital, or more accurately, a molecular orbital system consisting of two different regions of space. The first molecular orbital is called the sigma molecular orbital. You'll notice that the sigma molecular orbital contains a great deal of density between the two nuclei, and therefore electrons which may populate this orbital are likely to be found in between the two positively charged nuclei, screening them from one another and thereby stabilizing this molecule. The second molecular orbital which forms in this system
is known as the sigma star. You'll notice immediately that the sigma star molecular orbital contains very little electron density in between the nuclei. And in fact, placing electrons in this location in space does nothing to stabilize the molecule. If anything, it actually will destabilize the molecule by pushing the two positively charged nuclei closer together through electrostatic repulsion. So when we work with molecular orbitals, we need to keep a few rules in mind. The first is that the number of atomic orbitals which go into the system is equal to the number of molecular orbitals which are formed. The second rule, molecular orbitals fill from lowest to highest energy following Hund's rule and the Pauli exclusion principle. And finally, bonding between any two atoms will only occur when there is an energetic advantage to populating the molecular orbital system when compared to the atomic orbital system. So now that we have a rough understanding of what molecular orbitals are and the rules that we need to follow to predict how they'll behave, let's take a look at some specific, simple molecules and see if we can explain their behavior using molecular orbital theory. So let's begin by considering the molecular orbitals of a hydrogen molecule, like the one that we looked at in the earlier slide. Here I've depicted on an energy diagram the atomic orbitals of two separate hydrogen atoms. Now I've placed one electron spin up and the other spin down simply for convenience sake, but they could be in either orientation at this point. So let's take these hydrogen atoms and combine their 1s subshells to form the new molecular orbital system. You'll notice that in doing so, I've created the sigma molecular orbital, which is of lower energy, and the sigma star molecular orbital, which is of higher energy. So as I populate this molecular orbital system, using my allocation of electrons from my atoms, I'll begin with the sigma and only fill the sigma star if needs be. As you can see, I use my entire allocation of electrons in filling the bonding orbital. So in this case, the energy of the system overall has decreased. This means that there is an immediate energetic benefit to bonding. Furthermore, I can calculate the order of the bond simply by taking the number of bonding electrons, subtracting the number of antibonding electrons, and dividing by 2, of course, to acknowledge that there are 2 electrons involved in each chemical bond. So in this case, I have 2 bonding electrons in the sigma molecular orbital and 0 electrons in the antibonding sigma star. Placing these numbers into my equation allows me to predict that my hydrogen molecule will be joined by a single bond. And this is in fact the case. Now let's take a look at another example of a very simple molecule. In this case, we're going to work out the molecular orbital systems of a helium molecule consisting of H2. Now we all know that this isn't really how helium behaves, and what we're going to do now is demonstrate that there's no benefit for a helium atom to bond. So we have our 1s subshells on our energy diagram, each populated with 2 electrons, just as a neutral helium atom should be. Let's create that molecular orbital system now. There's my sigma and my sigma star molecular orbitals, but now if I populate them following Hund's rule and the Pauli exclusion principle, going from lowest energy to highest, what I notice is that while I place 2 electrons into a bonding orbital, I am forced to place my other 2 electrons in the higher energy antibonding orbital, canceling out the energetic benefit. This is easy to see in my calculation of bond order, in which I have 2 bonding electrons, but also 2 antibonding electrons canceling them out. Therefore, the net bond order is 0. Meaning my prediction is that helium atoms will not bond to one another to form